કોઈ પણ ડીશ હોય મરચા વગર તો અધૂરી છે. પછી ભરેલા મરચા હોય, મરચાનો સંભારો હોય કે પછી તળેલા મરચા હોય. આજ ડિમ્પલ્સ ડિશીસમાં એકદમ નવી રીતે ટુકડા મરચાના ભર્યા વગર ભરેલો સંભારો તૈયાર કરીશું. એકદમ નવી રીતે નવા સ્વાદમાં બનાવીશું. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે મેં અહીંયા લગભગ 250 થી 300 ગ્રામ જેટલા લાલ મરચાં એકદમ કડક હોય તેવા લીધા છે. તમે અહીંયા લાલની જગ્યાએ લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ મરચાં એકદમ કડક હોવા જોઈએ. હવે આ મરચાંને આ રીતે મોટા મોટા ટુકડામાં કાપી લેશું. એકદમ મોટા ટુકડા હશે તો લાંબા સમય સુધી તમારો સંભારો તમે સ્ટોર કરી શકશો અને ખાઈ શકશો. એટલા માટે આપણે ટુકડા બને એટલા મોટા કરવાના અને મરચાં એકદમ કડક લેવાના. હવે આપણે મસાલો તૈયાર કરવા માટે એક જાડા તળિયાવાળી કડાઈમાં અડધા કપ જેટલો ચણાનો લોટ ઉમેરશું અને હવે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે સતત ચલાવીશું અને લોટને શેકીશું. આપણે ધીમા ગેસની ફ્લેમ પર આપણો ગોલ્ડન કલર પર લોટ આવી જાય ત્યાં સુધી શેકવાનો છે. જો હાઈ ગેસની ફ્લેમ હશે તો કલર તો ગોલ્ડન આવી જશે, પણ લોટ કાચો રહેશે અને પરિણામે કાચો લોટ પેટમાં પણ દુખે છે અને બીજા નંબરમાં ચીકણો થઈ જાય છે, તો લાંબા સમય સુધી સંભારો સારો નથી રહેતો. તો લોટ બરાબર શેકવો જરૂરી છે. તો લગભગ 5 મિનિટ આ રીતે ધીમા ગેસની ફ્લેમ પર મેં શેક્યો તો લોટનો કલર ગોલ્ડન આવી ગયો છે અને લોટના શેકાવાથી પૂરા કિચનમાં સ્મેલ પણ આવી રહી છે. હવે હું તમને લોટનું ટેક્સચર બતાવું છું. પહેલાં કરતાં લોટનું ટેક્સચર એકદમ લાઇટ ગોલ્ડન કલર પર આવી ગયું છે, મતલબ અંદર સુધી આપણો લોટ શેકાઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આ લોટને બીજી પ્લેટમાં લઈ લેશું, જેથી લોટ આપણો ઝડપથી ઠંડો થઈ જાય. એકદમ ઠંડો કરવાનો છે આ લોટને. અને એ લોટ ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે લગભગ 3-4 ચમચી જેટલું તેલ મીડિયમ ગરમ કરીશું અને તેમાં 1 નાની ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને થોડીવાર સાતળી અને ગેસની ધીમી ફ્લેમ રાખી આપણે જે મોટા મોટા ટુકડા કર્યા છે ને મરચાના તે ઉમેરી દઈશું. જો મેં કેટલા મોટા મોટા કર્યા છે. આ મોટા ટુકડા કરવાનું કારણ શું છે એ હું તમને બતાવું કે તમે મોટા ટુકડા કર્યા હશે ને તો લાંબા સમય સુધી ટુકડા તમારા સોફ્ટ નહીં થાય અને પરિણામે તમે 1 વીક સુધી આ સંભારાને ખાઈ શકશો, સ્ટોર કરી શકશો. તો ખાસ એ ચેક કરવાનું કે ટુકડા મોટા થાય અને મરચાં એકદમ કડક લેવા. આ હું તમને વારંવાર કહું છું જેથી સંભારો સારો જ રહે, ખરાબ ના થાય. તો હવે થોડીવાર આ રીતે ચલાવી અને મરચાંને સાતળી લેશું અને હવે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે સાતળવાના છે અને સાથે લગભગ અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી દેશું, જેથી મરચાંની સાથે નમક પણ કૂક થઈ જાય અને પરિણામે મરચાંમાં પાણી ના થાય અને એકદમ અંદર સુધી ટેસ્ટફુલ મરચાં તૈયાર થાય. બસ એટલા માટે હવે ઢાંકી દઈશું અને ધીમા ગેસની ફ્લેમ પર 1-2 મિનિટ માટે કૂક કરીશું. તો મરચાં આપણા 80 થી 90% જેવા સોફ્ટ થશે. 100% સોફ્ટ નથી કરવાના, 80 થી 90% જેવા જ સોફ્ટ કરવાના છે. 2 મિનિટમાં જ ધીમા ગેસની ફ્લેમ પર આપણા મરચાં પહેલાં કરતાં થોડા નરમ થઈ ગયા છે. એકદમ આપણે જે ટ્રેડિશનલ સંભારો બનાવીએ અને સોફ્ટ હોય તેટલા સોફ્ટ નથી કરવાના. હું તો કહું છું 70 થી 80% સોફ્ટ કરશો ને તો પણ ચાલશે, પણ મરચાં કેવા સોફ્ટ થવા જોઈએ તે આ રીતે ચેક કરવું. ચમચામાં એક મરચાંનો ટુકડો લઈ અને ચમચીથી દબાવવાનો. જો દબાવીએ ત્યારે એ માત્ર દબાઈ જવું જોઈએ, પણ સાવ માવા જેવું ન થઈ જવું જોઈએ. બટેટું છૂંદીએ ને કેવો માવો થઈ જાય તેવું ના થવું જોઈએ. આ રીતે આરામથી દબાઈ જવું જોઈએ. બસ આને 80% જેવા કૂક થયા કહેવાય. તો આટલા આપણા 80% જેવા મરચાંના ટુકડા તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ મરચાંના ટુકડાને આપણે 50 થી 60% જેવા ઠંડા કરીશું. આપણા મરચાં સાવ ઠંડા ન થવા જોઈએ અને સાવ ગરમ પણ ના રહેવા જોઈએ. 50% જેવા ગરમ રહે ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. આપણો આ લોટ સાવ ઠંડો થઈ જવો જોઈએ. તો આ રીતે હાથથી ટચ કરતાં ઠંડો લાગે ત્યારબાદ આપણે તેમાં મસાલો કરવાનો છે. તો આ લોટ ઠંડો થઈ ગયો છે અને 50% જેવા મરચાંના ટુકડા પણ ઠંડા થઈ ગયા છે. તો લોટને પહેલાં તો મરચાંની અંદર ઉમેરી દઈશું અને હવે એક્સ્ટ્રા મસાલા ઉમેરશું, જેમાં લોટના ભાગનું જ નમક ઉમેરશું, કારણ કે મરચાંનું નમક આપણે ઉમેર્યું છે. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટીક જેટલી હિંગ અને 1 ચમચી જેટલી કસૂરી મેથી. અહીંયા મેથી વધઘટ કરી શકો છો. સાથે ચપટીક જેટલી હળદર ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું. તમે અહીંયા લીંબુ ના ઉમેરતા આમચૂર પાવડરનો જ ઉપયોગ કરજો, જેથી મરચાંમાં પાણી ના થાય. અને અડધી નાની ચમચી જેટલો ફુદીના પાવડર. ફુદીના પાવડર હોય તો ઉમેરજો, સારો ફ્લેવર આવશે અને આપણા મરચાંની સેલ્ફ લાઈફ પણ વધારી દેશે. કારણ કે
પુદીનાની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોય છે, તો કોઈ પણ વેરાયટીની સેલ્ફ લાઈફ વધારે છે એટલા માટે. હવે આ બધી જ વસ્તુ બરાબર મિક્સ કરશું. આમાં આપણે એક પણ ટીપું પાણીનો નથી ઉપયોગ કર્યો, તો આ મરચાંને તમે એર ટાઈટ બોક્સમાં પેક કરી ફ્રીઝમાં રાખી અને 1 અઠવાડિયા સુધી આ સંભારાને ખાઈ શકો છો. આ સંભારો કડક રહેશે કારણ કે મરચાં કડક પસંદ કર્યા છે અને 80% જેવા જ કૂક કર્યા છે. અને આ મિક્સ થઈ ગયા બાદ હવે તમે જોઈ શકો છો કે ટુકડાની અંદર આપણે મસાલો નથી ભર્યો, છતાં અંદર સુધી મસાલો જતો રહ્યો છે. અને ફ્લેવર પણ આપણે મસાલામાં જે રીતે વેરાયટીમાં ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલા છે એ રીતે ખૂબ જ ટેસ્ટફુલ બનેલો છે. એકવાર આ સંભારો બનાવવાની જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટફુલ બને છે. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.